हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे कृष्ण प्रभु जी दंडवत हरे प्रणाम। कृष्णा प्रभु जी दंडवत प्रणाम। आप सर्वने हृदयपूर्वक प्रणाम અને સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચાઓમાં એક દિવસ બાકી છે જન્માષ્ટમીના મહામહોત્સવને અને આપણે બધા આપણી જાતને તૈયાર કરી દઈએ આપણા જીવનમાં આવનારા બહુ જ ઓછા આવા મહત્વના દિવસો છે કે જેને આપણે બહુ જ સારી રીતે ઉજવીને આપણે આપણા ફેવરમાં ઉપયોગ કરી શકીએ છીએ. હરિ બોલ. લેટ અસ પ્રે ટુગેધર. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપः કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो
भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतो अन्वयात् इतरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य यतो अन्वदातिरतः शुभविघ्न स्वराट्। तेनो ब्रह्महृदाय आदिकवये यन्ति सूरयः। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति सूरयः। Please control your background noise. तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। नाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्म प्रोजेक्टैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम्। वेदं वास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परेश्वरः। सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। गमकल्पतरोर्गलितफलम् मुखातमृतद्रवसंयुतम्। कल्पतरो गलितफलम् मुखमुखादमृतद्रवसंयुतम्। पीबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पीबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भावुकाः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं
सरस्वती व्यासं ततो जयम् जय शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्ण पुण्याश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया भद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते उत्तम श्लोके भक्ति भवति नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर द सुप्रीम पर्सनालिटी ऑफ गॉड है भगवान श्री कृष्ण ના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ પ્રત્યેક જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ નિત્ય સતત હંમેશા ભક્ત ભાગવતની સેવા કરવાથી અને ગ્રંથ ભાગવત શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી પ્રાપ્ત થાય છે જીવનમાં રહેલું બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન સ્વાભાવિક રીતે લગભગ નષ્ટ થઈ જાય છે બહુ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે અને વી આર સો થેન્કફુલ કે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુના ઉત્સાહથી એમના ઇનિશિયેટિવથી વી આર ઓલ્સો ડુઈંગ ધીસ ઇન અવર ઓન લેંગ્વેજ ગુજરાતી ભાષા અને ધેન 12 અધર લેંગ્વેજીસ ઓલ્સો બીજી 12 ભાષાઓમાં પણ રેગ્યુલરલી શ્રીમદ ભાગવતમના ક્લાસીસ થાય છે અને ધીસ ઇઝ ઇન્ક્રીઝિંગ અને આના કારણે આપણને ઘેર બેઠા ગંગા જેમ કહેવાય ને એવો લાભ મળે છે કૃષ્ણ પ્રભુપાદના આવશ્યક સાંભળવાના સો લેટ અસ ઓલ ડુ ઇટ વિથ ફર્વર ઓફ અવર હાર્ટ્સ આજે કીર્તિકુમાર પ્રભુ નથી સો જપા વોરિયર્સના નામ આઈ પ્રભુજી લઈ લો બોલો હરે હરે જપા વોરિયર્સ માં આજે અનિતાબેન ગોહિલ, હીર પટેલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, કોમલ નિમાવત માતાજી, નિરૂપમા બેન ત્રિવેદી માતાજી, નીતુ જરીવાલા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, વિનીતા પટેલ માતાજી, બાપુશ્રી અમરસિંહજી પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, डॉक्टर प्रकाश पारेख प्रभुजी, विक्रम प्रजापति प्रभुजी, जयश्री पटेल माताजी, विराज विस्पुते प्रभुजी, संजय मांगरोडिया प्रभुजी, स्वभक्ति श्रीया देवीदासी माताजी, धर्मेश्वर कृष्णदास प्रभुजी, गुरुनाथ फड़के प्रभुजी, वंदिता सलाट माताजी, दर्शना भट्ट माताजी, शरद व्यास प्रभुजी, भूपत मुरवड़िया प्रभुजी, निर्मला बारोट माताजी, हरिणी काकेरी माताजी, डॉक्टर हेतल मिस्त्री माताजी, पुष्पा वैष्णव माताजी, दीप्ति परमार माताजी, चिराग पाठक प्रभुजी, बिन्नी रावल माताजी, नेहल पंचाल माताजी, श्वेनी पटेल माताजी, स्वाति व्यास माताजी, ललित कुमार वेद प्रभुजी, जय किशोरी देवीदासी माताजी, मुकेश प्रभुजी, शोभना वोरा माताजी, वेदांश नाकराणी प्रभुजी, मीमांसा पाठक माताजी, दीप्ति पंड्या माताजी, गीता सथवारा माताजी, नैनेश प्रभुजी, दर्शना राजगोर माताजी, सुरेश भाई प्रभुजी, लीना दवे माताजी, बीएम वाघेला माताजी, सुलोचना शुक्ला माताजी और भावना माताजी। टोटल 56 था प्रभुजी। એ સિવાય કોઈ રહી ગયા તો ખ્યાલ નહીં। હરે કૃષ્ણ ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે સો very important that we all chant
in the morning, and then we study Srimad Bhagavatam. Okay, it's very important. Okay, so let us start. Srimad Bhagavatam Pratham Skand 14mo અધ્યાય શ્લોક નંબર 43. 44. 43. And એક મિનિટ. એનો ભાવાર્થ નો વંચાઈ ગયો હતો કાલે. થઈ ગયું છે. થઈ ગયું હતું 43 નું કાલે થઈ ગયું હતું, ચર્ચા જ ખાલી બાકી હતી. એ આપણે 44 ની સાથે કરશું એટલે it will be 44 only, not 53. Yes. જન્માષ્ટમીનો મહામહોત્સવ આવી રહ્યો છે આવતીકાલે, તો આપણે બધાએ બધી જ રીતે તૈયારી કરવી જોઈએ. તન મન ધનથી કેવી રીતે આપણે આ મહોત્સવને ઉજવીશું. અને તમારામાંના ઘણા બધા, maybe 25 people are doing Bhakti Shastri level 4 in Gujarati. Some other are doing have done also and are doing also in English or Hindi. તો very important છે કે આપણે રૂપ ગોસ્વામી મહારાજની સૂચનાઓને યાદ કરીએ. એમની સૂચનાઓ નેક્ટર ઓફ ડિવોશનમાં આવે છે અને he clearly tells કે ઉત્સવો જે છે, ભગવાનના લીલાને લગતા તહેવારો અથવા ઉત્સવો જે છે એ ઉજવવા એ બહુ જ જરૂરી છે ભક્તિમય સેવામાં ટકી રહેવા માટે અને આગળ વધવા માટે. એટલે લોકો આજકાલ કેવી રીતે પોતાના બર્થડે માટે સેલિબ્રેશન કરવા માટે કેટલું બધું મહેનત કરતા હોય, ટાઈમ, એનર્જી, મની ઇન્વેસ્ટ કરતા હોય, અથવા તો હરે કૃષ્ણ અને બીજા બધા પ્રસંગો લાઈક લગ્નો અથવા તો સો મેની અધર ઇન્સિડન્સીસ પીપલ આર ડુઈંગ ધીસ. ઇવન કીટી પાર્ટીના નામે પણ ઘણું બધું ચાલતું હોય છે. સો એ આપણને આધ્યાત્મિક પ્રગતિ નથી આપતું. મેની ટાઈમ્સ આપણને અધોગતિ તરફ લઈ જાય છે. પરંતુ ભગવાનની લીલાને લગતા, ભગવાનના જન્મ કર્મ ચમે દિવ્યમ, ભગવાનના જન્મને લગતા, ભગવાનની લીલાઓને લગતા જે તહેવારો જે છે તે આપણે ઉત્સાહપૂર્વક આપણી પૂરેપૂરો સમય, શક્તિ, અર્થ જે કંઈ પણ આપણી પાસે છે તે આપીને આપણે કરીએ તે આપણને ખૂબ ફાયદાકારક થાય છે. રાઈટ, વી હેવ ટુ પ્રિપેર ફોર ધ નેક્સ્ટ લાઈફ ને. સો વી હેવ ટુ સ્ટાર્ટ લિવિંગ હિયર. દાખલા તરીકે આપણે અહીંયા આગળ ધરતી પર છીએ ત્યારે આપણે આ ભગવાનની જન્મની લીલા આપણે બહુ જ હૃદયપૂર્વક દર વખતે એને આપણે મનાવીએ અને ભક્તિમય સેવા કરવાનો પ્રયત્ન કરીએ તો દેન વી આર પ્રિપેરિંગ અવર સેલ્ફ ફોર ગોઈંગ ટુ ગોલોક વૃંદાવન. ત્યાં આગળ નિત્ય લીલા ચાલતી હોય છે ભગવાનની, અને ત્યાં આગળ પણ આપણે આ જ રીતે નિત્ય તહેવારોમાં ભગવાનના સેવામાં પ્રવિષ્ટ થઈ શકીએ. વી શુડ ઓલ ડુ ધેટ. સવારથી લઈને સાંજ સુધી અલગ અલગ પ્રોગ્રામો હશે આપણા ઇસ્કોન મંતુર મંગલુરુ દ્વારા. બધાને વિનંતી છે જરૂર તેમાં જોઈન કરો. લગભગ 6-7 હજાર લોકો ત્યાં આગળ પ્રત્યક્ષ રીતે આપણા ઇસ્કોન મંતુર મંગલુરુમાં જોડાવાના છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુએ કીધું છે. આપણા ગુજરાતના પણ ઘણા બધા ભક્તો જે છે એ પહોંચી ગયા છે અને અથવા પહોંચી રહ્યા છે. રાઈટ, સો ઇટ્સ અ ગ્રેટ ઓકેઝન. અને આપણે તો ઘેર બેઠા ગંગા છે, ઓનલાઈન પણ આપણે એ બધામાં ભાગ લઈ શકીએ છીએ. સો ડુ પાર્ટિસિપેટ. હોલ ડે જે ટાઈમ મળે બાકીનો વચ્ચેનો તે ટાઈમમાં જપ કરવાનું અને ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરવાનું અને જે કંઈ પણ રીતે આપણી જાતને ઇન્વોલ્વ કરી શકીએ તે કરવું જોઈએ. બીજી બધી જે સેવાઓ છે તે સેવાઓમાં પણ લાઈક ઝુલન સેવા, અન્નદાન સેવા કરતા જોયું મેં ગઈકાલે કેટલા બધા લોકોએ they have all done it and many all are doing કળશ સેવા. રાઈટ, સો ડુ ધેટ. આપણાને રૂપ ગોસ્વામી મહારાજ તો એવું કહે છે કે આપણાને જેટલી શક્તિ આપી છે એનાથી બિલકુલ ઓછી સેવા ન કરવી જોઈએ. ઇનફેક્ટ થોડીક વધારે જ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, સો દેટ કૃષ્ણ બીકમ્સ સેટિસ્ફાઈડ. ઓકે, ચાલો લેટ અસ રિસાઇટ ધીસ લાસ્ટ વર્સ. આ અધ્યાયનો આ છેલ્લો શ્લોક છે, પછી આ અધ્યાય પૂરો થઈ જાય છે. એન્ડ ધેટ વિલ બી નેક્સ્ટ ચેપ્ટર.
લેટ્સ સી, જરૂર ટાઈમ હશે તો આપણે નેક્સ્ટ ચેપ્ટરનો શ્લોક પણ બોલાવશું, બટ મોસ્ટલી કચ્ચિત પ્રેષ્ઠમે નાથ હૃદયનાત્મ બંધુના કચ્ચિત પ્રેષ્ઠતમે નાથ હૃદયનાત્મબંધુના પુણ્યોસ્મિ રહિતો નિત્યમ મન્યસે તેન્યથા નરુક પુણ્યોસ્મિ રહિતો નિત્યં મન્યસે તેન્યથા નરુક કચ્ચિત પ્રેષ્ઠતમે નાથ હૃદયેનાત્મ બંધુના પુણ્યોસ્મિ રહિતો નિત્યમ મન્યસે તેન્યથા નરુ પુણ્યોસ્મિ રહિતો નરુક પ્રેષ્ઠતમે નાથ હૃદયેનાત્મ બંધુના પુણ્યોસ્મિ રહિતો નિત્યમ મન્યસે તેન્યથા નરુ પુણ્યોસ્મિ રહિતો નરુક. આ શબ્દો સરળ છે. યસ પ્રભુજી. કચ્ચિત પ્રેષ્ઠતમે નાથ હૃદયેનાત્મ બંધુના નિત્યમ મન્યસે તેન્યથા નરુક પુણ્યોસ્મિ રહિતો નિત્યમ નરુક. કચ્ચિત પ્રેષ્ઠમે નાથ હૃદયનાત્મ બંધુના શૂન્યોસ્મિ રહિતો નિત્યમ મન્યસે તેન્યથા નરુક પુણ્યોસ્મિ રહિતો નિત્યમ કચ્ચિત પ્રેષ્ઠતમે નાથ હૃદયેનાત્મ બંધુના પુણ્યોસ્મિ રહિતો નિત્યમ મન્યસે તેન્યથા નરુક કર્ષિત પ્રેષ્ઠતમ નાથ હૃદયનાત્મ બંધુના
शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरु शून्योऽस्मि मन्यसे मन्यसे तेऽन्यथा नरु कच्चिदप्रेष्टमेना हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरो शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरु कच्चित् प्रेष्टतमेनाथ हृदयेनात्मबन्धुना कच्चिदाप्रेष्टतं येना हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे त्यनथा नरुक शून्योऽस्मि रहितो नित्यं मन्यसे कच्चिता प्रेष्टतामेनाथ हृदयेनात्मबन्धुना कच्चिदाप्रेष्टतं येना हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे अन्यात्मरु शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरु कच्चित् प्रेष्टतमेनाथ हृदयेनात्मबन्धुना कच्चिदाप्रेष्टतं येना हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरु कच्चिदप्रेष्टतमेनाथ हृदयेनात्मबन्धुना हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरु शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरु कच्चित् प्रेष्टतमेनाथ हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे त्यन्यथा नरो शून्योऽस्मि रहितो नित्यं मन्यसे त्यन्यथा नरो कच्चिता प्रेष्टते मे नाथ हृदयेनात्मबन्धुना हृदयेनात्मबन्धुना
शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन था नरुक् शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन नरुक् कच्चित् प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना कच्चित् शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् शून्योऽस्मि रहितो नित्यं मन्यते तेन्यथा नरुक् कच्चित् प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना कच्चित्प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् कच्चित् प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना कच्चित्प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् रहितो नित्यं मन्यसे तेन्यथा कच्चित् प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना कच्चित्प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् कच्चित् प्रेष्ठतमेना हृदयेनात्मबन्धुना कच्चित्प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् कच्चित् प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेन्यथा नरुक् कच्चित् प्रेष्ठतमेनाथ हृदयेनात्मबन्धुना हृदयेनात्मबन्धुना
शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरो। शून्योऽस्मि रहितो नित्यं मन्यसे तेऽन्यथा नरो। શબ્દાર્થ લેશું આપણે. ચૈતન્ય પ્રભુ દયા કરો મોરે, तुम बिना को दयालु परम संत, पतित पावन हेतु तव अवतार, मौसम पतित प्रभु न पाई बेहार। हरे कृष्ण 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 हरे हरे। કચ્ચિત છે કે કેમ? પૃષ્ઠત મેન સૌથી વધારે પ્રિય. અથ હે ભાઈ અર્જુન, હૃદયેન અત્યંત સહૃદયી, આત્મબંધુના પોતાના સખા ભગવાન કૃષ્ણ, શૂન્ય અસ્મિ હું છું, રહિત ગુમાવીને, નિત્યમ હંમેશા માટે, મન્યસે તું માને છે, તે તારા, અન્યથા ન કદી નહીં, રૂક માનસિક સંતાપ. Translation by His Divine Grace Abhay Charanar Vind A.C. Bhaktivedant Swami Srila Prabhupada की जय. કે પછી તારા અતિ સહૃદય સખા ભગવાન કૃષ્ણને ગુમાવ્યા હોવાથી તું નિત્ય શૂન્ય મનસ્ક તો નથી ને? હે મારા ભાઈ અર્જુન, તારા આટલા બધા દુઃખી થવાનું બીજું કોઈ કારણ હું સમજી શકતો નથી. બોલ્યા વગર સમજી જાય એ વ્યક્તિ, જેને કહેવાય કે આપણે એમ ઘણી વાર એવું કહે છે ને કે આંખોની આરપાર જોવે છે. આપણા હૃદયના ભાવ, આપણી વેદનાઓ સામેની વ્યક્તિ સમજી જાય, એના ઉપરથી રાઈટ જજમેન્ટ પર આવી જાય. આટલા બધા ક્વેશ્ચન્સ કર્યા, બધા જ ક્વેશ્ચન્સ પછી છેલ્લો જે ક્વેશ્ચન છે એકદમ સટીક રાઈટ રીઝન પર પહોંચી ગયા. હજી તો અર્જુનભાઈ કશું બોલ્યા જ નથી, એની પહેલા યુધિષ્ઠિર મહારાજ બોલી શકે છે. ધીસ શોઝ કે હાઉ મચ હી ઇઝ અટેચ્ડ અને કેટલા એ અર્જુનને સમજી શક્યા છે. હરે કૃષ્ણ. યસ, હેમા રાજગોર માતાજી વાંચશો ભાવાર્થ. હરે કૃષ્ણ પ્રભુજી, શ્રી શિલા પ્રભુપાદ કી જય. મહારાજ યુધિષ્ઠિર દુનિયાની પરિસ્થિતિ વિશેની સઘળી જિજ્ઞાસા ભગવાન કૃષ્ણ આ દુનિયાની નજરેથી વિદાય થયા હોય એ વાતના આધારે તેમણે કલ્પેલી હતી અને જે અન્યથા સંભવી શકે નહીં તેવા અર્જુનને ભારે દુઃખને કારણે હવે આ વાત તેમણે ખુલ્લી કરી દીધી. એટલે પોતે એ બાબતે આશંકા રાખતા હોવા છતાં નારદજીના નિર્દેશના આધારે નિખાલસપણે આ વાત તેમણે અર્જુનને પૂછવી પડી. આ રીતે શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના ભગવાન કૃષ્ણનું અંતર્ધાન થવું નામના 14મા અધ્યાયના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી.
ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपाप्रदायिने गौरकथा धामदाया नगरग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। श्रीला प्रभुपाद की जय। सो वेरी इट्स ऑलमोस्ट आई मीन આપણે કહી શકીએ કે આ ચેપ્ટરનો અંત આખરી 2 શ્લોકોની ચર્ચા આપણી જે બાકી હતી તે આપણે કરશું. પરંતુ નોંધવાની વાત એ છે કે પ્રશ્ન જે છે કેવા પૂછવામાં આવે છે, હે ને? બીજા કોઈ પ્રશ્ન નથી કે તારું ધન જતું રહ્યું છે, તારી તબિયત ખરાબ છે, કે તારું જોઈતી વસ્તુ તને નથી મળી. નો, એકદમ નીતિશાસ્ત્રને લગતા સટીક પ્રશ્નો યુધિષ્ઠિર મહારાજ કરે છે. એ બતાવે છે કે ધર્મરાજનું એમને જે બિરુદ મળ્યું છે તે એકદમ સાચું બિરુદ છે અને ભગવાનના શાશ્વત પાર્ષદો છે. જે ચૈતન્ય મહાપ્રભુ તરીકે ભગવાન આવ્યા તો પણ 5 પાંડવો, પાંડુજી પોતે, બધા જ જે છે ફરીથી એ લીલામાં આવ્યા હતા. સો ધીસ ઇઝ બીકોઝ ભગવાન અને એમના પાર્ષદો જે છે હંમેશા સાથે હોય છે. આપણે જ્યારે આપણી જેને કહેવાય ને અપગ્રેડેશન થાય, આપણે ભગવાન ધામમાં જઈએ તો ભગવાન જ્યાં પણ જેટલી વાર લીલા કરે આપણને સાથે લઈ જાય છે. આગળના શ્લોકમાં યુધિષ્ઠિર મહારાજે પૂછ્યું હતું કે તમે વૃદ્ધો અને બાળકોની પરવા નહોતી કરી, કે એકચ્યુઅલી એમને છોડીને તમે એકલા ભોજન કરી લીધું. બહુ જ જેને કહેવાય નીતિનો પ્રશ્ન છે અને લોકો આજકાલ કોઈનો વિચાર નથી કરતા કે ભાઈ પહેલા આપણે ખાઈ લો પછી બીજાની વાત. પણ આ એક એટિકેટ છે અને એ વખતે આ વૈદિક એટિકેટ છે એટલે એ વખતે બહુ જ પ્રચલિત હતી. લોકો જે છે આ બધાનું પાલન કરતા હતા. અને બીજું કીધું કે કોઈ અક્ષમ્ય ભૂલ થઈ છે તારાથી કે જેની ક્ષમા ના આપી શકાય, બહુ નિંદનીય હોય. એટલે આ બેમાંથી કોઈ કારણ છે. તેવી રીતે એને એ કારણ હોવાના કારણે તું તેજ ભ્રષ્ટ થઈ ગયો છે. એકચ્યુઅલી વ્યક્તિના પોતાની અંદર ચૈત્ય ગુરુ રહેલા છે, પરમાત્મા રહેલા છે, રાઈટ? અને જો વ્યક્તિ આધ્યાત્મિક રીતે પ્રગતિશીલ હોય, એના ભૌતિક જગતમાંથી છૂટવાના પ્રયત્નો ચાલુ હોય, એઝ ઇફ લાઈક દાખલા તરીકે આપણે રેગ્યુલર મહેનત કરતો હોય, હરે કૃષ્ણ મહામંત્ર જપવા માટે, ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરતો હોય, ગુરુના આદેશ અનુસાર જીવન જીવતો હોય, નિયમોનું પાલન કરતો હોય, તો એના હૃદયમાં રહેલા પરમાત્મા જે છે એ જજ તરીકેનું કામ કરે છે. મેજિસ્ટ્રેટ હોય ને, જે જેવી રીતે ચુકાદો આપે કે આ યોગ્ય છે, આ યોગ્ય નથી, એવી રીતે. એટલે હવે દાખલા તરીકે અર્જુને એકલા ખાઈ લીધું હોય, બાળકોને વૃદ્ધોને મૂકીને, તોય છતાંય એના હૃદયમાં રહેલો જે પરમાત્મા છે, જે મેજિસ્ટ્રેટ છે, એ કહે છે કે આ ખોટું થયું. અથવા તો એનાથી કોઈ ગંભીર ભૂલ થઈ ગઈ હોય, અક્ષમ્ય નિંદિત કર્મ થઈ ગયું હોય, તો એ જે છે પરમાત્મા એ એને ડિસિઝન આપે છે, ધીસ ઇઝ નોટ રાઈટ, અને એનું મોં પડી જાય છે. અને તે જ ભ્રષ્ટ જેને કહેવાય ને એવું થઈ જાય છે. નાના બાળકો પણ તમે જુઓ, દાખલા તરીકે કોઈ વસ્તુ કોઈને કીધા વગર એઝ ઇફ લાઈક ચોરીને લીધી હોય, અથવા તો મમ્મી પપ્પાએ જે ના પાડી હોય એવું કંઈક કામ કર્યું હોય, તો એના મોં ઉપરથી માં કે જે કોઈ પણ એના ઘરના દાદી કે કોઈ હોય તરત સમજી જાય કે તને ઉધરસ ચાલુ છે, તે ચોકલેટ તો નથી ખાધી ને? ના ના, એ ના બોલી જ ના શકે, ખાલી મોઢું હલાવે, પણ એનો આત્મા જે હોય અંદરથી એને ક્લિયર, જેને કે ઇન્ડિકેશન આપતો હોય, રાઈટ? એટલે તે જ ભ્રષ્ટ થવું એટલે શું? તે જ ભ્રષ્ટ થવું એટલે કે તમે બોલો નહીં છતાંય સામેની વ્યક્તિ જે છે એ સમજી શકે કે આ વ્યક્તિ સાથે કંઈક ખોટું થયું છે, જે એનો આત્મા જાણે છે કે આ અયોગ્ય છે, છતાંય આ કર્મ કર્યું છે એને. સો આજકાલ તો લોકો કેવો છે કે પેલા નકલી ડગલો પહેરવા વાળા, એટલે કે હું તો એટલો પાક્કો ને કે કોઈ મારું ચહેરો વાંચી જ ના શકે, એને હું ગમે તેટલું ખોટું કરું તો કોઈને ખબર જ ના પડે કે શું ખોટું કરું છું. કારણ કે આખું સોસાયટી, સમાજ એવો થઈ ગયો છે. દાખલા તરીકે
ફિલ્મ સ્ટાર્સ હોય કે ક્રિકેટર્સ હોય, એમના પ્રાઇવેટ લાઈફમાં એમનું જીવન જે હોય બહુ જઘન્ય હોય, રાઈટ? બીકોઝ એનીવે જેની પણ પાસે જરૂર કરતા વધારે સંપત્તિ, જરૂર કરતા વધારે કીર્તિ આવે છે, એને તો પોતાનું સામાન્ય જીવન ટકાવી રાખવું જ મુશ્કેલ થઈ જાય છે, રાઈટ? એને એટલા બધા લોભ લાલચો કે એટલી બધી ઇન્દ્રિય તૃપ્તિના વિષયો એના માટે અવેલેબલ હોય, તો હી કેન નોટ લીવ અ નોર્મલ લાઈફ, રાઈટ? અને એ ચોક્કસ કોઈને કોઈ રીતે ફસાય છે. પણ પછી એડવર્ટાઇઝમાં આવે અથવા કોઈ સમારંભમાં આવે, ક્યાંય કંઈક બોલવાનું હોય, ક્યાંક કંઈક સ્પીચ આપવાની હોય, તો એવી સારી સારી વાતો કરે અને દેન લોકો છે એનાથી ઇમ્પ્રેસ થાય, રાઈટ? બટ હી હિમસેલ્ફ નોઝ કે ધીસ ઇઝ નોટ રાઈટ. એટલે જેને કહેવાય ને કે લોકોએ પોતાની નિખાલસતા જે છે એ ગુમાવી દીધી છે. નાના બાળક જેવું જે નિર્દોષતા છે એ ગુમાવી દીધી છે એને. અને એ નિર્દોષતા ગુમાવવાથી શું થાય? ધીરે ધીરે બીજા, પહેલા તો એવું થાય કે બીજાને ખબર ના પડે, એને પોતાને જ ખબર પડે કે આ ખોટું કર્યું, બરાબર? પછી ધીમે ધીમે એવો સમય આવે કે એને પોતાને પણ ખબર ના પડે કે અંદરના આત્માનો જે અવાજ જે છે એ આત્માનો અવાજ પોતે જ ન સાંભળી શકે. વ્યક્તિ જ્યારે ખોટું બોલવામાં બહુ જ હોશિયાર થઈ જાય અથવા તો પોતાની જાતને પોતાની ભૂલોને ઢાંકવા માટે એકદમ જેને કહેવાય કે ચતુર થઈ જાય, લોકો આજકાલના એમાં એવું કે આ વ્યક્તિ જે છે એ સ્માર્ટ છે, સ્માર્ટ શબ્દનો ઉપયોગ કરે, પોતાની ભૂલોને છુપાવી શકે અથવા બોલવામાં બહુ જ જેને કહેવાય ને કે વાક ચાતુર્ય વાળો હોય, પોતાની ગમે તેમ કરીને પોતાની વાત મનાવી લે, તો એને કે આ સ્માર્ટ છે. ઇટ ઇઝ નોટ સ્માર્ટનેસ એકચ્યુઅલી, હી ઇઝ લૂઝિંગ સમથિંગ. એની નિખાલસતા, નિર્દોષતા, સત્ય, ઇનફેક્ટ નિખાલસતા, નિર્દોષતાની પાછળનો જો મેઇન સિદ્ધાંત છે એ શું છે? સિદ્ધાંત છે ટ્રુથફુલનેસ. સત્ય સૌથી પહેલું આવે, રાઈટ? જેવી રીતે વ્યક્તિએ ભગવત ભક્તિ કરવી હોય તો ધ ફર્સ્ટ પાર્ટ, આપણે રોજે શ્રીમદ ભાગવતમમાં મંગલાચરણ આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલીએ છીએ, અને પછી જે જન્માદ્યસ્ય વાળો શ્લોક છે એમાં લાસ્ટ લાઈન શું છે? સત્યમ પરમ ધીમહિ, રાઈટ? ધ ટ્રુથફુલનેસ, ધ ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ થિંગ that person loses, right? અને એનાથી કેટલું બધું નુકસાન થાય છે. પછી એને જે આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાવવાની જે એની સાયકલ છે એમાંથી એનો પોતાનો પરમાત્મા પણ એને નથી બચાવી શકતો, કારણ કે એ પોતે એટલું બધું આઈ એમ ઓલ રાઈટ, મારામાં કોઈ ખામી જ નથી, રાઈટ? એવું છે. જ્યારે ભગવાનના ભક્તો હોય છે તે એકદમ નિખાલસ, એને he will immediately admit, yes, this is a problem, this is a mistake, this is an error, મારા દ્વારા આ થઈ ગયું છે. he will admit, રાઈટ? અને અર્જુનને તો એનો પોતાનો આત્મા જ કન્વિન્સ નથી, તો એટલે તુરંત યુધિષ્ઠિર મહારાજ એને જાણી જાય છે. અને આ બધા પ્રશ્નો કરે છે, એ બધા પ્રશ્નો આપણા માટે જરૂરી છે. વી અન્ડરસ્ટેન્ડ અવર સેલ્સ, વી ટ્રાય ટુ બીકમ એઝ પ્યોર એઝ પોસિબલ. આપણા પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુને એમના માતાજીનો ઇન્ટરવ્યુ હતો, તો સી વોઝ ટોકિંગ કે એમનું નામ નિર્મલ, આઈ થિંક, ભૌતિક જગતનું નામ નિર્મલ. સો નિર્મલ મીન્સ વેરી ટ્રાન્સપરન્ટ. મોટે ભાગે તમે જુઓ તો જે લોકો કૃષ્ણ કોન્શિયસ જીવન જીવતા હોય ફૂલ ટાઈમ, એમનું તમે સ્માઇલ જુઓ કે તમે મોસ્ટલી યુ વિલ ફાઇન્ડ ઇટ ઇઝ ક્વાઇટ ડિફરન્ટ ફ્રોમ મટીરિયલિસ્ટિક પીપલ. ભૌતિક લોકો જે હોય એ હસતા હોય અને પેલા હસતા હોય, એમાં આસમાન જમીનનો ફેર હોય, કારણ કે એનું ડિપેન્ડન્સ એકદમ કૃષ્ણ છે, અને હી ઇઝ ટ્રુથફુલ ટુ કૃષ્ણ, and he will tell everything to Krishna. He will tell કે કૃષ્ણ, I know I am falling short. આપણે તો એવું પણ ના કહીએ કે મારામાં કંઈક ખામી છે, ભગવાન હું તો પરફેક્ટ, જો હું તો આમ કરું છું તેમ કરું છું, તો હું ઘણો સારો છું, આપણે એવી રીતે વાત કરીએ, રાઈટ? બટ જ્યારે ભગવાનના ભક્તો હોય બહુ ક્લિયરલી કે મને ખબર છે કે મારી અહીંયા આગળ આટલી જેને કહેવાય ઉણપ છે, પણ તું તો દયાનો સાગર છે ને, તું નહીં સ્વીકારી લે, હું તારો દીકરો છું, લાઈક ધેટ. સો વી હેવ ટુ ડેવલપ ધેટ ટ્રુથફુલનેસ. સત્યનો પ્રેક્ટિસ કરવી પડે, અને એઝ વી પ્રેક્ટિસ કૃષ્ણ હેલ્પ્સ અસ. નહીં તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. આજના જમાનામાં બધાને દ્વિવાદ ગમે છે કે અહીંયા કંઈ કેવું કહીએ કેવું, બટ ઇફ યુ પ્રેક્ટિસ ટ્રુથફુલનેસ વી કેન પ્રોગ્રેસ સ્પિરિચ્યુઅલી. અર્જુન હેઝ પ્રેક્ટિસ ધેટ. એટલે એના ભાવ જે છે યુધિષ્ઠિર મહારાજ કળી જાય છે. અને પ્રભુપાદનો તો તાત્પર્ય બહુ જ સરસ છે, એટલો સરસ તાત્પર્ય છે. પ્રભુપાદ કહે છે ગૃહસ્થનો ધર્મ છે કે પહેલા બાળકો, પરિવારના વૃદ્ધો, બ્રાહ્મણો અને અશક્તોને ભોજન કરાવે. માય ગોડ. અને આ જે સિદ્ધાંત છે ને, મનુ સ્મૃતિનો સિદ્ધાંત છે, એની સાથે જોઈએ કે આદર્શ ગૃહસ્થે શું કરવું જોઈએ. કોઈ અજ્ઞાત એટલે કે જેની સાથે લોહીનો સંબંધ ના હોય, જેને ઓળખતા ના હોય, એવી ભૂખી વ્યક્તિને બોલાવીને
ભોજન કરાવે અને પછી ભોજન કરે. આ મનુ સંહિતાનો સિદ્ધાંત છે. અને એના માટે શું કરવાનું? પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ સમજાવે કે તમે લોકો તો જિંદગીમાં વિચારી જ ના શકો કે શું કરવાનું. શું કરવાનું? તો કે ઘરની બહાર જવાનું. ઘરની બહાર એટલે એવું નહીં કે ખાલી સોસાયટી કે મહેલામાં આવ્યા. 3 રસ્તે 4 રસ્તે જવાનું અને મોટેથી 3 વાર બૂમ પાડવાની, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, 3 વાર બૂમ પાડવાની. અને પછી તમારે જે કોઈ હોય એને ખવડાવીને જમવાનું. એટલે કે અત્યારે તો લોકો કેમ ના કરે કે અત્યારે કે હું બૂમ પાડું તો કે કેટલા બધા ભેગા થઈ જાય અને પછી ખબર પડે કે આ ટાઈમે આ ભાઈ રોજ બૂમ પાડે છે તો કે લાઈન લાગી જાય કે હું જ ભૂખ્યો રહી જાઉં. એટલે કોઈ આ ફોલો કરવા માંગતું નથી. એટલે પરંતુ આ મનુ સંહિતામાં લખેલું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને પ્રભુ કહેતા હતા કે ઇફ યુ ધેટ એટલીસ્ટ ઇફ યુ કેન નોટ ડુ, તમે ડેલી ભગવાનને ઓફર કરીને તો જમો. નહીં તો અન્ન ઉત્પન્ન કરવામાં જ એટલા બધા સીન્સ રહેલા છે. કારણ કે દાખલા તરીકે જંતુનાશક દવા છાંટવી પડે, વસ્તુને લઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ ધાન્ય ઘઉં ચોખા લાવવા પડે, ત્યારે પણ જે ક્રૂડ પેટ્રોલનો ઉપયોગ થાય અને વચ્ચે રસ્તામાં કેટલાય જીવાણુ. વી ડોન્ટ નો હાઉ મેની ગેટ્સ કિલ્ડ, રાઈટ? ઇવન જયારે કુક કરીએ તમે ગેસ પર, તવા ઉપર, ત્યારે પણ કેટલા બધા મરી જતા હોય. વી ડોન્ટ નો, રાઈટ? સો વી હેવ ટુ ઓફર ટુ કૃષ્ણ, નંબર 1. નંબર 2, આપણને ભગવાને શક્તિ આપી હોય, જે શક્તિ આપી હોય, જેટલી શક્તિ આપી હોય તેટલું આપણે દાન કરવું જોઈએ. આઈ એમ વેરી હેપી. ઘણા બધા લોકો અન્નદાન સેવા કરે છે, આપણા ગ્રુપમાં પણ છે. સો ધેટ શોઝ અવર અવેરનેસ. ને હવે તો સારું છે, આપણે ક્યાંય દીવો લઈને શોધવા જવાની જરૂર નથી. ઓનલાઈન બટન આવ્યું છે, પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ બહુ વ્યવસ્થા કરી છે. ફટ દઈને બટન દબાવો, યુ કેન જસ્ટ ડોનેટ. અને ધેટ હેલ્પ્સ. અને ઇસ્કોનમાં ધ વે આઈ મીન થિંગ્સ આર, they do very, I mean, justice to the donation, you know. They will themselves never use for that sense gratification. And that is the એટલું અવલ. નહીં તો અત્યારે શું છે, સ્થળ સમય નહીં તો દાન આપવામાં કેટલું ધ્યાન રાખવું પડે. દાન જ આપણું નુકસાન કરી નાખે. જેને દાન આપો એ ખોટું કામ કરે તો એનું નુકસાન, આપણું નુકસાન. પણ રાઈટ પર્સન, રાઈટ ટાઈમ, રાઈટ મોટિવ, રાઈટ પર્પસ, રાઈટ, એની સાથે કરીએ then it helps. અને આ કરવું જ જોઈએ. આ ગૃહસ્થનો ધર્મ છે. હવે આપણે બધા ગૃહસ્થ છીએ. ગૃહસ્થ એટલે કોણ? કે જે પોતાના માટે કમાય, પોતાના પરિવાર માટે, સમાજ માટે, દેશ માટે, એમ કોઈ પણ રીતે પોતાનો સ્વાર્થ ઓછો કરતો જાય. પહેલા પોતાનો આવે, પછી પરિવાર આવે, પછી સમાજ આવે, પછી દેશ આવે, પછી માનવ જાત આવે, પછી બધા જ જીવો ઇન્ક્લુડિંગ પશુઓ, પક્ષીઓ, વનસ્પતિ આવે. એ રીતે મનુષ્ય જે છે ધીમે ધીમે સ્વાર્થ ઓછો થતો જાય. પણ ઇફ યુ ડુ ઇટ ફોર કૃષ્ણ then it is best, right? નારાયણ માનવ સેવા એ માધવ સેવા નથી. પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે. વી હેવ ટુ બી વેરી ક્લિયર. ઇવન રૂપ ગોસ્વામી મહારાજ તો ત્યાં સુધી કહે છે કે મંદિરમાં ભગવાનની સામે યુ શુડ નોટ ગીવ મની ટુ ધ બેગર. That is very important. So these are all સિદ્ધાંત એનીવે. તો પ્રભુપાદ કહે છે કે ગૃહસ્થના માટે નિર્ધારિત કર્તવ્યની અવહેલના, ખાસ કરીને વૃદ્ધો અને બાળકોની અવહેલના જે છે એ અક્ષમ્ય છે. આજકાલ લોકો પોતાના માતા પિતા, દાખલા તરીકે લગ્ન થયા હોય અને પત્ની આવે પછી સાસુ સસરાને એ લોકો બરાબર રીતે વ્યવહાર નથી કરતા. ધીસ ઇઝ, પ્રભુપાદ લખે છે, ધીસ ઇઝ ઇનટોલરેબલ. અક્ષમ્ય છે, એની ક્ષમા જ ના મળે. કૃષ્ણ ડઝન્ટ ફોરગીવ. પછી તમે બીજું ઘણું બધું કરતા હોય એનો શું મતલબ? કોઈ કે હું દાન કરું છું, તપ કરું છું, પુણ્ય કરું છું, પણ ઘરમાં જે વૃદ્ધ છે એને જ તમે અવહેલના કરો છો, then it will not work. It will never work. We have to be very careful. કે એને ગમે ત્યારે વાતમાં છણકાવી નાખ્યા છે, કે તમે એને ગમે તેમ કરીને ઇગ્નોર કરવાનો પ્રયત્ન કરો છો. That will not help. અને જો તમે ખરેખર કરી હોય તો એની સેવા, ઇવન એના ગયા પછી પણ તમને આશીર્વાદ મળતા હોય છે. અને કૃષ્ણ સીઝ કે આ આપણું કર્તવ્ય છે ગૃહસ્થ તરીકેનું, એ તમે નિભાવ્યું છે. So it is very important. We have to take care. And if we will not take care, then Krishna will see that. Then next verse, છેલ્લા જે આપણો શ્લોક છે, બહુ જ સટીક રીતે યુધિષ્ઠિર મહારાજ કહી દે છે કે તને ખાલીપણાનો અનુભવ નથી થતો ને? તારા ઘનિષ્ઠ મિત્ર, ભગવાન સાથે સાખ્ય ભાવમાં અર્જુનજી સેવા કરે છે, રાઈટ? સાખ્ય ભાવ, સાખ્ય એટલે સખા, સખા એટલે મિત્ર. અને ખાસ મિત્ર, ઘનિષ્ઠ મિત્ર હોય એ કેવો હોય? હૃદયના ભાગ જેવો હોય. અને એમાં આ તો સાક્ષાત ભગવાન કૃષ્ણ, અને એમના જેને કહેવાય કે સાખ્ય ભાવમાં ભજવા વાળા એક મોટામાં મોટા ભક્ત. એટલે એને તો એવું થાય કે હૃદયના 2 ભાગલા થઈ ગયા ને એક ભાગ જતો રહ્યો, હવે એક જ ભાગ છે. એટલે કે તે તારા ઘનિષ્ઠ મિત્ર શ્રી કૃષ્ણને ખોઈ દીધા નથી ને? હે ભાઈ અર્જુન, તારા હતાશ થવાનું મને બીજું કોઈ કારણ દેખાતું નથી. આટલો બધો હતાશ છે. ઇનફેક્ટ ખ્યાલ આવી જાય ને કે તમે કોઈને પૂછતા હો, આમ હતું, આમ હતું, આમ હતું, પેલો જવાબ ના આપે, પણ જેવું તમે એક
પરફેક્ટ કારણ કહો કે આમ હતું, અને એ રીતે એના ચહેરા ઉપર જે ભાવ આવે તમને ખ્યાલ આવી જાય કે આ જ સાચી વાત છે, રાઈટ. એટલે એવી રીતે યુધિષ્ઠિર મહારાજને ખ્યાલ આવી ગયો કે આ બધી જ મેં જિજ્ઞાસા કરી એના રેફરન્સમાં અર્જુનનો જે પ્રતિભાવ હતો એ બતાવે છે કે આ બધું કોઈ કારણ છે નહીં. આ જે ભૌતિક જગત છે એના જે દ્રષ્ટ જગત છે એમાંથી ભગવાન શ્રી કૃષ્ણ અંતર ધ્યાન થઈ ગયા છે એવો એમને તર્ક લગાયો, અને એ તર્ક જ માત્ર સાચો છે, અને અર્જુનની ઘોર નિરાશાનું કારણ જે છે એમને પ્રકટ કરી દીધું. અન્યથા એ સંભવ જ નથી. અર્જુન જેવા મહાન વ્યક્તિ, એકચ્યુઅલી જયારે વ્યક્તિ નિરાશ થાય છે, હતાશ થાય છે, દુઃખી થાય છે, ત્યારે યોગ્ય રીતે ભગવાનની સેવા નથી કરી શકતો. એટલે ઇટ ઇઝ એડવાઇઝડ કે વી શુડ નોટ બી મોરોસ. આપણે પ્રભુપાદે પણ શું કીધું છે? ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એન્ડ શું છે ખાલી જગ્યા બી હેપી. રાઈટ. ઇફ વી આર હેપી ધેન વી કેન સર્વ કૃષ્ણ. હે ને? નહીં તો કે આ જતું રહ્યું, પેલું જતું રહ્યું, આ તકલીફ છે, પેલી તકલીફ છે, આપણું ધ્યાન એમાં જ હોય તો આપણે કેવી રીતે સર્વ કરી શકીએ? એટલે અર્જુનજી તો શુદ્ધ ભક્ત છે, એટલે એમને એમ નાની મોટી વાતમાં દુઃખી થાય જ નહીં. એમને ખબર છે કે મારે આ તો બધું ભૌતિક જગત તો ટેમ્પરરી છે, એટલે હી વિલ નોટ બી અનહેપી, રાઈટ. હી વિલ ઓલવેઝ બી હેપી, કારણ કે હેપી હોવાથી આપણે ભગવાનની સેવા સારી રીતે કરી શકીએ છીએ, રાઈટ. તો એ શક્ય નથી કે અર્જુન બીજા કોઈ કારણના કારણે દુઃખી થાય. એટલે નારદજીનો જે સંકેત આપ્યો હતો નારદજીએ, એ સંકેતથી એમને ખ્યાલ આવી ગયો કે ભગવાન જતા રહ્યા છે. ઇનફેક્ટ તમે આના પછીના અધ્યાયમાં પછી એ પણ જોશો કે અર્જુનની જે આ દુઃખી વાળો જે સિચ્યુએશન છે ને એ બી લાંબુ નથી ટકતી. શરૂઆતમાં દુઃખી હોય છે ને પછી તરત જ આખું ટર્નઓવર થઈ જાય છે, અને એ યાદ કરે છે કે ભગવદ્ ગીતાનો સંદેશ એમને મને આપ્યો હતો, અને બધા જ એ શ્લોકો, બધા જ એ શબ્દો, કે હું પણ, આ રાજાઓ પણ પહેલા હતા, તું પણ હતો, હું પણ હતો, અત્યારે પણ છીએ અને ભવિષ્યમાં પણ રહેશું, રાઈટ. લાઈક ધેટ ઓલ ધીસ messages he remembers કે આ ભગવાને કેટલો સરસ સંદેશ મને આપ્યો, અને then he becomes happy again, he gains his happiness, right. We'll see that complete transformation કેવી રીતે actually this shows કે how we also can come out of our problems. આપણને પણ બહુ બધી તકલીફો હોય છે, આપણે કેવી રીતે એની સાથે ડીલ કરવું જોઈએ. જેમ જેમ આપણને પીબત ભાગવતમ રસમાલયમ મુરો રસિકા ભુવિ ભાવુકા, આપણને એ ટેકનિકની ખબર પડશે કે કેવી રીતે આ ભગવાનના શબ્દોમાંથી, ભગવદ્ ગીતામાંથી, ભાગવતમમાંથી આપણે જે અમૃત સમાન રસ રહેલો છે એ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરી શકીએ છીએ. એ થવા માત્રથી આપણે આપણા ભૌતિક જગતના જે દુઃખ છે આપણને તુચ્છ લાગવા મળે. એને દાખલા તરીકે નાનું બાળક ખૂબ રોતું હોય, એને ઇન્જેક્શન આપ્યું અને પછી એને સડનલી કંઈક ભાવતી વસ્તુ આપવામાં આવે અથવા એને ગમતું રમકડું આપવામાં આવે, હી ફોરગેટ્સ ધેટ, રાઈટ. કારણ કે એને ખબર છે આ તો મારું પ્રિય છે, એવી રીતે. સો આ ભાગવતમ ને ભગવદ્ ગીતા જે છે એ આપણા માટે અમૃત સમાન આનંદ લઈને આવે છે. પીબત ભાગવતમ રસમાલયમ, રાઈટ. અને ઇફ વી આર એબલ ટુ ટેસ્ટ ઇટ, then આપણે ભૌતિક જગતના બધા જ કન્સ્ટન્ટને ભૂલી જઈએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ગઈકાલે કૃપાલી લાડવા માતાજીએ સુદામા સેવા કરેલી છે. શૈલેષ ભટ્ટ પ્રભુજીએ કળશ સેવા કરેલી છે. પરેશ શાહ પ્રભુજીએ ઝુલણ સેવા કરેલી છે. કમલ પ્રજાપતિ પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે. વિલાસ વિસ્પુતે પ્રભુજીએ પણ કળશ સેવા કરેલી છે. નેહલ પંચાલ માતાજીએ સુદામા સેવા કરેલી છે. જયેશ ડોડિયા પ્રભુજીએ અન્નદાનની સેવા કરેલી છે. બેનની રાવલ માતાજીમાં આજે બંનેના એટલે કે મંથલી જે કિયુર રાવલ અને પ્રાચી રાવલ માતાજી છે એટલે એમને પણ સુદામા સેવા થયેલી છે. અને મનીષા દવે માતાજીએ સુદામા સેવા કરેલી છે અને બિન્ની રાવલ માતાજીએ અભિષેકની સેવા કરેલી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બહુ બધા ભક્તોએ સેવા કરી છે અને આવનારા મહા ઉત્સવનો લાભ લઈ રહ્યા છે. બહુ સરસ. આપણને આપણી લક્ષ્મી જે છે
નારાયણની છે. અને when we deploy in the service of Narayan, then we are doing justice to it. Very nice. So આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે ડોક્ટર કૃપાલી લાડવા, શૈલેષ ભટ્ટ પ્રભુજી, પરેશ શાહ પ્રભુજી, પ્રજાપતિ, કમલ પ્રજાપતિ પ્રભુજી, વિલાસ વિસ્તૃતે પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, બિન્ની રાવલ માતાજી, કેયુર રાવલ, પ્રાચી રાવલ પ્રભુજી અને માતાજી, મનીષા દવે માતાજી, અગેન બિન્ની રાવલ માતાજી, પાર્થ, ઓકે, પાર્થ પ્રભુનો નોર્મલ મેસેજ છે. બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને જે ગુણો કેળવવાથી આપણા જીવનને સફળ કરી શકાય, ભગવત ભક્તિ પ્રાપ્ત કરી શકાય ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં, તેવા ગુણોનો વિકાસ તેમના ચિત્તમાં થઈ શકે તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ.